स्टैंडर्ड 3 इंग्लिश। जैनेन्द्र, आज आप जो इश्यू, व्हाट आर दीज, यहाँ जो दीज तो ए टी एच आई एस, दीज नु बहुवचन छे, बराबर। दीज आ बने नजीकनी वस्तु माटे वपराय छे। जो एक करता ओछू हशे एटले एक हशे, बराबर, तो दीस, अने बे के बे थी वधारे हशे तो धीज वपराशे, एटले के एक वचन में धीस अने बहुवचन में धीज। हवे एज रीतना अहीं तमने अमुक जगह पर दोज लखेलू छे, बराबर। तो तमे भण्या छो धेट, तो धेट नु बहुवचन थशे दोज, बराबर। आ बने शब्दों दूरनी वस्तु माटे वपराशे। धेट एक वचन में आवशे अने ध्वज ए बहुवचन में आवशे, बराबर। हवे अहीं बीजी एक वस्तु जोवानी छे कि जयरे तमे धीस वापरशो त्यारे अहीं शू थई जशे, इज, बराबर। शू थाय, धीस इज अथवा तो धेट इज। पण अहीं आपणे जयरे धीज અને બીજો એક શબ્દ અહીંયા લખેલો છે ધોજ, બરાબર, ધીજ અને ધોજનો ઉપયોગ કરીશું ત્યારે ઇઝ નહીં લખવાનું, શું લખવાનું? આર, કેમ કે બહુવચન થઈ જાય છે માટે। તો હવે અહીંયા જોઈએ તો અહીંયા ઉદાહરણ આપેલું છે કે અહીંયા શું છે, ઘડિયાળ એટલે કે વોચ, બરાબર, અને એને આપણે બહુવચનમાં કહીએ તો વોચિસ। તો પ્રશ્ન પૂછ્યો કે વોટ આર ધીઝ, આ શું છે? તો આપણે જવાબ લખીએ, અહીંયાથી પહેલાં ધીસને આગળ લાવવાનું છે, એના પછી આર લખવાનું છે, અને આ ચિત્રમાં જે વસ્તુ દેખાય છે તે લખવાની છે। વોચિસ છે તો વોચિસ, વોચની પાછળ ઈએસ લાગશે, બરાબર, બહુવચન બનાવવા માટે। એના બીજું અહીંયા છે કે વોટ આર ધીઝ, સોરી, ધોઝ, પેલા શું છે? તો આ શું છે? સફરજન એટલે એપલ્સ, બરાબર। એટલે આપણે જવાબ લખીએ તો આપણે પહેલાં શું લખીશું, અહીંયા ધોજ આપેલું છે એટલે ધોજને પહેલાં લખીશું, ધોજ આર એપલ્સ, બરાબર મિત્રો, ખ્યાલ આવી ગયો। હવે આગળ જોઈએ કે અહીંયા જુઓ, તમને પહેલાં ઉદાહરણ બતાવેલું છે અને હવે તમને સમજાવ્યું છે કે બહુવચનમાં વસ્તુ, પક્ષી કે પ્રાણી વિશે જાણવા માટે વોટ સાથે ધીજ અથવા તો ધોજ, બરાબર, જેમાં પણ બહુવચન માટે ઉપયોગ થાય છે, અને પ્રશ્નના ઉત્તરમાં વોટ અને ધીજ સાથે ઇઝનું બહુવચનનું રૂપ આર આવે છે, બરાબર। એટલે ધીસ ઇઝ, ધેટ ઇઝ થાય, પણ અહીંયા ધીજ આર અને ધોજ આર એવું થશે, બરાબર। અહીંયા જો એક પ્રશ્નાર્થ વાક્યનું એક તમને ઉદાહરણ બીજું આપેલું છે, તો અહીંયા છે કે આર ધીઝ કાઇટ્સ, બરાબર, અહીંયા શું પૂછ્યું છે? આર ધીઝ કાઇટ્સ, આ પતંગો છે? તો અહીંયા જુઓ શું છે, પતંગો જ છે ને, તો જવાબ આપણો યસ અથવા તો નોમાં લખવાનો છે, તો અહીંયા કાઇટ્સ જ છે એટલે આપણે જવાબ શેનથી લખીશું, યસથી। તો શું લખીશું? યસ। હવે અહીંયા જુઓ શું લખવાનું છે, ધે આર, બરાબર। બીજો એ રીતના પ્રશ્ન જોયો કે આર ધોઝ બેગ્સ, પેલી બેગ્સ છે? તો અહીંયા જોશો તો આ શું છે, બેગ્સ છે નથી, અહીંયા શું છે, બોક્સિસ છે, બરાબર। એટલે આપણે જવાબ શું લખવાનો, નો, ધે આર નોટ, એટલે કે ના તે નથી। અને સાચો જવાબ શું છે, તો એ આપણે સાચો જવાબ અહીંયા બતાવીશું કે ધે આર બોક્સિસ, તે ખોખા છે, બરાબર। એટલે ગુજરાતીમાં જો કે શું પેલી બેગ છે, તો બેગ તો છે નહીં, એટલે આપણે શું કહીશું, ના તે નથી। પછી આપણે સાચો જવાબ કહીશું કે તે ખોખા છે, બરાબર।
હવે જો આગળ તો અહીંયા વોટ આર ધીઝ, આ શું છે? તો ધીઝને આગળ લાવીશું એટલે ધીઝ આર, અહીંયા શું છે? પેરોટ્સ. ધીઝ આર પેરોટ્સ. વોટ આર ધોઝ, પેલા શું છે? તો અહીંયા જો શું છે, શાનું ચિત્ર છે? કેટ્સ, બરાબર, કેટ્સ. એટલે વાક્યમાં ધોઝ આપેલું છે, ધોઝને આગળ લઈ જઈશું એટલે ધોઝ આર કેટ્સ. આગળ જોઈએ, ચિત્ર જોઈ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી પ્રશ્નના ઉત્તર લખવાના છે. તો અહીંયા શું કરવાનું છે, જો ચિત્ર જોવાનું છે તો અહીંયા ચિત્ર જોવાનું છે આપણે, પછી કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા જો કૌંસમાં શબ્દ આપેલા છે અને પ્રશ્નનો ઉત્તર લખવાનો છે, બરાબર. તો અહીંયા જે પ્રશ્ન આપેલો છે એનો ઉત્તર આપણે આ કૌંસના શબ્દ વડે લખવાનો છે. તો અહીંયા જુઓ, પેલું છે કે વોટ આર ધોઝ, પેલા શું છે? તો અહીંયા જુઓ શું છે, ટામેટા. તો અહીંયા જુઓ ટામેટોઝ, પોટેટોઝ. તો જવાબ શું છે આપણો? ટામેટોઝ. એટલે આપણે જવાબ લખશું, તો જુઓ અહીંયા સેન્થી પ્રશ્નમાં શું કયો શબ્દ છે? ધોઝ. તો ધોઝને આગળ લખીશું પહેલા ધોઝ, પછી આર, અને જવાબ શું હતો? ટમાટોઝ. તો ટમાટોઝ. વોટ આર ધીઝ, આ શું છે? તો અહીંયા બે ઓપ્શન છે, કાર્સ અને બસીસ. તો અહીંયા શું છે? બસીસ છે. એટલે આપણો જવાબ કયો છે? બસીસ. એટલે આપણે જવાબ કેવી રીતના લખશું? તો વાક્યમાં શું આપેલું છે? ધીઝ. તો લખીશું પહેલા THEESE, ધીઝ આર બસીસ, બરાબર, BUSES, બસીસ, બરાબર. ખ્યાલ આવી ગયો દરેકને? હવે જુઓ આગળ, વોટ આર ધોઝ, પેલા શું છે? બેગ્સ કે બોક્સીસ? તો આ શું છે? બોક્સીસ, બરાબર. તો આપણે અહીંયા જવાબ શું લખાશે કે ધોઝ આર બોક્સીસ, બરાબર. એ જ રીતના અહીંયા વોટ આર ધીઝ, આ શું છે? તો શું છે જુઓ, અહીંયા કપ્સ છે અને ગ્લાસીસ છે. અહીંયા ચિત્ર શું છે? ગ્લાસીસનું. એટલે જવાબ કયો છે? ગ્લાસીસ. તો આપણે જવાબ લખીશું કઈથી? તો ધીઝ આર ગ્લાસીસ, બરાબર. એ રીતના નીચે છે કે વોટ આર ધોઝ, એલિફન્ટ્સ કે હોર્સીસ? તો ચિત્રમાં શું છે? એલિફન્ટ્સ છે, બરાબર. એટલે જવાબ આપણે શું લખશું? તો પહેલાં લખીશ ધોઝ આર એલિફન્ટ્સ, બરાબર મિત્રો. તો અહીંયા આ રીતના ધોઝ અને ધીઝનો ઉપયોગ કરી આવા આપણે વાક્ય બનાવવાના છે, બરાબર. તો હવે આ જુઓ, આ જે છે પેજ એ તમારે હોમવર્કમાં લખવાનું છે, બરાબર.